નમસ્કાર, હું છુતોરલ, આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક સમાચાર. વિસ્તારથી જોઈશું. કર્ણાટક વિધાનસભા ચૂંટણીનું આજે પરિણામ આવી રહ્યું છે. કર્ણાટકમાં હજુ પણ કોઈ પક્ષને સ્પષ્ટ બહુમતી નથી મળી. કર્ણાટકમાં બની શકે છે ગઠબંધનની સરકાર. ભાજપ 106 બેઠક પર આગળ ચાલી રહી છે. ભાજપ બહુમતીથી હજી 6 બેઠક દૂર છે. કોંગ્રેસ 73 બેઠક પર આગળ છે, જ્યારે જેડીએસ 41 બેઠક પર આગળ ચાલી રહી છે. તો કર્ણાટકમાં હજુ પણ કોઈ પક્ષને સ્પષ્ટ બહુમતી નથી મળી રહી. કર્ણાટકમાં ગઠબંધનની સરકાર બની શકે છે. 106 બેઠક પર ભાજપ હાલ તો આગળ ચાલી રહી છે. હજી પણ સ્પષ્ટ બહુમતીથી, પૂર્ણ બહુમતીથી 6 બેઠકો ભારતીય જનતા પાર્ટી દૂર છે. કોંગ્રેસ 73 બેઠકો પર આગળ ચાલી રહી છે. તો ગઠબંધનની સરકાર બનવાની શક્યતાઓ પણ કર્ણાટકમાં હવે ઊભી થઈ રહી છે. કર્ણાટક વિધાનસભા ચૂંટણીમાં ભાજપ પૂર્ણ બહુમત મેળવીને સરકાર બનાવવા જઈ રહી છે. રાજ્યની 224 સભ્યોની વિધાનસભાની 222 સીટો પર 12 મેના રોજ મતદાન થયું હતું. તમામ પ્રયાસો બાદ પણ કોંગ્રેસ પોતાની સત્તા બચાવવામાં નિષ્ફળ રહી છે. મોદી અને અમિત શાહની જોડીએ કર્ણાટકની સત્તા ભાજપને નામ કરી દીધી. દેશના વધુ એક મોટા રાજ્યમાં ભાજપનું શાસન સ્થાપિત થવાનું છે. દક્ષિણ ભારતમાં ભાજપ વધુ મજબૂત બની ગયું છે. અમિત શાહે સ્પષ્ટ બહુમતીનો કરેલો દાવો સાચો ઠર્યો છે. મોટાભાગના એક્ઝિટ પોલને ભાજપે ખોટા ઠેરવ્યા. કર્ણાટકની સત્તા ગુમાવ્યા બાદ કોંગ્રેસ સમગ્ર ભારતમાં માત્ર 3 રાજ્યોમાં સીમિત રહી ગયું છે. દેશની 69% વસ્તી પર હવે ભાજપનું શાસન સ્થાપિત થયું છે. પીએમ મોદીએ કરેલી 21 રેલી અને અમિત શાહે કરેલી 27 રેલી અને 26 રોડ શો એ ભાજપનો ભગવો લહેરાવી દીધો છે. ભાજપના 40 કેન્દ્રીય મંત્રી, 500 સાંસદ ધારાસભ્યો અને 10 મુખ્યમંત્રીઓએ કરેલા ધુઆંધાર પ્રચારે ભાજપને કર્ણાટકમાં સફળતા અપાવી છે. રાહુલ ગાંધીએ કર્ણાટકના મંદિરો અને મઠમાં કરેલી પૂજા અર્ચના ફળી નથી. તો 2 વર્ષ પછી પ્રચાર મેદાનમાં ઉતરેલા સોનિયા ગાંધીએ કર્ણાટકવાસીઓએ તેમને પસંદ નથી કર્યા. રાહુલ ગાંધી અને કોંગ્રેસની કેટલીક ખામીઓ ભાજપ માટે ફાયદાકારક નીવડી. વર્ષ 2014માં કેન્દ્રમાં સરકાર બની ત્યારે ભાજપ એટલે કે એનડીએની માત્ર 8 રાજ્યોમાં સરકાર હતી. 4 વર્ષમાં મોદી અને અમિત શાહની જોડીએ 21 રાજ્યોમાં પોતાનો ભગવો લહેરાવી દીધો છે. ત્યારે કોંગ્રેસ પાસે હવે માત્ર પંજાબ, પુડુચેરી અને મિઝોરમમાં સત્તા બચી છે. અન્ય રાજ્યોમાં ભગવો લહેરાઈ ચૂક્યો છે. કર્ણાટકમાં ભાજપે સ્પષ્ટ બહુમતી મેળવીને વિજય રથને આગળ વધાર્યો છે, ત્યારે ભાજપ કાર્યકર્તાઓમાં ખુશીની લહેર ફરી વળી છે. કાર્યકર્તાઓએ કાર્યાલય બહાર ભાજપની જીતને વધાવી લીધી. કર્ણાટકમાં જીત મેળવીને ભાજપે મોટા પ્રમાણમાં સીટો પોતાના નામે કરી કોંગ્રેસનો સફાયો બોલાવી દીધો છે. કર્ણાટક વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં ભાજપને ભવ્ય જીત મળી, ત્યારે કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ અને રવિશંકરે મીઠાઈ ખાઈને જીતની ઉજવણી કરી. લોકસભા માટે ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકારના દ્વાર ખુલ્લા છે. પ્રદેશની સાથે આપણી સાથે ઈશ્વરભાઈ પણ જોડાયેલા છે, તેમ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઈશ્વરભાઈ, કર્ણાટકમાં ગુજરાતી રાજ્યપાલ વજુભાઈ વાળા છે અને હવે ભાજપની સરકાર પણ ત્યાં બની રહી છે, કઈ રીતે જુઓ છો? કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની રહી છે. ત્યારે આપણા દેશના વડાપ્રધાન પણ આપણા ગુજરાતના છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અને રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ સાહેબ, એ બંનેની આગેવાનીમાં એ ગુજરાતના એક પનોતા પુત્રો જ્યારે સરસ મજાનું માર્ગદર્શન કરી રહ્યા છે, સરસ મજાનું સુકાન આ દેશને પ્રાપ્ત થઈ રહ્યું છે, ત્યારે તેવા સંજોગોમાં આ વિકાસની ગાથા અવિરત ચાલી રહી છે અને સૌનો સાથ સૌનો વિકાસ જે સૂત્રને સાચા અર્થમાં ચરિતાર્થ થઈ રહ્યું છે, ત્યારે અને કેન્દ્ર સરકારને આ 26મી તારીખે 4 વર્ષ પૂર્ણ થવાના છે અને એ
કેન્દ્ર સરકારની નીતિ રીતિઓ અને એમાં વિશ્વાસ મૂકીને આજે સમગ્ર ભારતમાં અને 2014 પછી જે 14 જેટલા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે ત્યારે ખરેખર આ પ્રજાને ભારતીય જનતા પાર્ટીમાં દિવસે ને દિવસે એમનો વિશ્વાસ વધતો જાય છે અને દેશના હિતમાં જે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે એનું આ પરિણામ છે। જે રીતે રાહુલ ગાંધી માટે વાત આવી હતી કે રાહુલ ગાંધી હવે કોંગ્રેસના પ્રધાનમંત્રી માટેનો ચહેરો છે, તો લાગી રહ્યું છે કે આ લડાઈ સીધી એ પીએમના ચહેરા નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી વચ્ચેની હતી, એમાંથી લોકોએ જે પસંદગી છે તે પીએમ મોદીની કરી। આપણે સૌ જાણીએ છીએ, મેં અગાઉ કીધું તેમ કે 2014માં નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે કેન્દ્ર સરકારમાં શાસન સંભાળ્યું ત્યારથી 14 જેટલા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારો બની છે, એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર સમગ્ર આખા દેશની જનતાને વિશ્વાસ છે, ત્યારે એની સામે કોઈ પણ ચહેરો આવે એ મને તો હાલ કોઈ ટકી શકે એવું લાગતું નથી। 2019માં લોકસભાના પરિણામો કેટલા હશે ભાજપ તરફી? 2014 કરતા 2019ના પરિણામો સારા હશે। આભાર સાથે વાત કરવા માટે તો આ હતા ઈશ્વરભાઈ પટેલ, જેમનું પણ માનવું છે કે આગામી દિવસોમાં જે પરિણામો છે તે વધુ ને વધુ ભાજપ તરફી આવશે। કેમેરામેન દીપક સાથે કિંજલ મિશ્રા, ઝી મીડિયા, ગાંધી। તો જે રીતે કર્ણાટકના પરિણામો સામે આવી રહ્યા છે, ઠેર ઠેર ભાજપ કાર્યાલયોમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે। કમલમ ખાતે પણ અનેક ગુજરાત કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા અને સાથે જ કેન્દ્રીય નેતાઓ પણ કાર્યાલયોમાં હવે એકબીજાને મોઢું મીઠું કરાવીને જીતની ઉજવણી કરી રહ્યા છે। વાતાવરણ બના કે આજ 22 રાજ્ય મેં ભારતીય જનતા પાર્ટી કે કમલ ખીલા હૈ ઓર કર્ણાટક કે જીત તો ઐતિહાસિક હૈ, देश की दिशा तय करने वाली है। 2019 में भारतीय जनता पार्टी का कमल पूरे देश में खिलेगा ये संकेत लेकर आई है। छत्तीसगढ़, राजस्थान, मध्य प्रदेश में भारतीय जनता पार्टी का फिर से सरकार पूर्ण बहुमत के साथ आएगी ये इस बात का संकेत लेकर आई है। ये हमारे सर्वोच्च नेता और प्रधानमंत्री नरेंद्र मोदी जी और पार्टी अध्यक्ष अमित शाह जी की जो कुशल नेतृत्व और रणनीति है उसके कारण और कार्यकर्ताओं ने जिस तरह से मेहनत की है उस मेहनत के कारण ये विजय प्राप्त हुआ है। आज का दिन ऐतिहासिक है। आज हमारे लोकप्रिय प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी की अगुवाई, जनता का उनका स्नेह, उनके कार्यों के प्रति विश्वास का परिचय है हमारी ऐतिहासिक विजय। ये भाजपा की विजय सर्वव्यापी और सर्वस्पर्शी है। कर्नाटक में भाजपनी भव्य जीत थतानी साथे कार्यकरों द्वारा ठेर ठेर उजवणी करवामां आवी रही छे, त्यारे गांधीनगर कमलम खाते कार्यकरों द्वारा भव्य उजवणी करवामां आवी। कमलम खाते मोटी संख्या में कार्यकरों एकठा थईने जीतनी उजवणी करी। कार्यक्रम में जीतू वाघाणी सहितना नेताओ उपस्थित रह्या हता। આ બધાની વચ્ચે પત્રકાર પરિષદને સંબોધતા ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ કોંગ્રેસના ગુજરાત એકમ અને દેશભરના કાર્યકરોને રાહુલ ગાંધીનો સાથ છોડી દેવાનું આહવાન કર્યું હતું। તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસે રહી સહી આબરૂ પણ ગુમાવી દીધી છે, ત્યારે હવે રાહુલનો સાથ છોડી દેવો જરૂરી છે। ગુજરાત યુનિટ અને દેશના કોંગ્રેસના લોકોને હું વિનંતી કરું છું કે રાહુલનો હાથ છોડી દે, નહીંતર હજી પણ જેટલી પણ રહી છે એ આબરૂ છે એ પણ રહેવાની કોઈ સંભાવના છે નહીં। જેમના ખીલે જોર કરતા હોય એ ખીલો જ્યારે છૂટી જતો હોય ત્યારે એ સ્થિતિ કેવી થાય એવી કોંગ્રેસની દિશા છે। કર્ણાટક જીત બાદ સીએમ વિજય રૂપાણી, ડેપ્યુટી સીએમ નીતિન પટેલ કમલમ ખાતે આવી પહોંચ્યા હતા અને ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું। ત્યારબાદ ભાજપ પ્રદેશ પ્રમુખે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને તેમણે આ જીતને ઐતિહાસિક જીત ગણાવી હતી। વધુમાં કર્ણાટકની જનતાનો પણ આભાર માન્યો હતો, તેમજ આ જીતને પીએમ મોદીની લોકપ્રિયતાની જીત ગણાવી હતી। સીએમ વિજય રૂપાણીએ પ્રેસ કરતા કર્ણાટકની જનતાનો આભાર માન્યો હતો, તેમજ કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા। કર્ણાટકની જનતાએ ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવી સત્તાના સુકાનો સોંપ્યા એ જ દર્શાવે છે કે દેશભરમાં ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં જનતા જનાર્દનના હૃદયમાં
ખૂબ જ લોકપ્રિય થઈને આગળ વધી રહ્યા છે. કર્ણાટકના પરિણામો એ આવનારી 2019ની સંસદની ચૂંટણી એના પરિણામોને અત્યારથી દેખાડવા યોગ્ય બનાવ્યા છે કે 19માં પણ મોદીજીના નેતૃત્વમાં દિલ્હીમાં પ્રચંડ બહુમતી સાથે ભાજપની સરકાર બનશે. કારણ કે હવે કોંગ્રેસ પાસે માત્ર 3 રાજ્યો વૈધા, એમાં એક પંજાબ, મિઝોરમ અને પોંડિચેરી. દેશની જનતા એ વિકાસને વરેલી છે. વિકાસ એ ભારતીય જનતા પાર્ટી જ કરશે, મોદીજીના નેતૃત્વમાં થશે, આ વાત પ્રસ્થાપિત થતી જાય છે. પછી ગુજરાતની જનતા હોય, કર્ણાટકની જનતા હોય કે ત્રિપુરાની જનતા હોય, બધા વિકાસ અને વિકાસ મોદીજી જ કરી શકે, આ વાતને લઈને લોકો ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી રહ્યા છે. કોંગ્રેસ જાતિવાદ, જ્ઞાતિવાદ, ધર્મનાવાદ, ભાગલા પડાવવા, છેલ્લું રાજકારણ, છેલ્લી કક્ષાનું રાજકારણ કોંગ્રેસે ભાગલા પાડી પાડીને લોકોમાં વિવર્ગ વિગ્રહ ઊભા થાય, આ કક્ષાએ સત્તા માટે કોંગ્રેસ બધી ચૂંટણીઓમાં કરી રહી છે. પરંતુ કર્ણાટકની જનતાને લાખ લાખ અભિનંદન આપું છું કે આવા ભાગલાવાદી કોંગ્રેસને સમજીને કોંગ્રેસને જાકારો આપ્યો છે. એક મહત્વના સમાચાર, સોનિયા ગાંધીએ ગુલાબ નબી સાથે વાત કરી હોવાની માહિતી સામે આવી રહી છે. કુમારસ્વામીને સીએમ બનાવવા પર મંથન ચાલી રહ્યું છે. તો જે રીતે હજી સ્પષ્ટ બહુમતી કર્ણાટકમાં કોઈ પણ રાજકીય પક્ષને નથી મળી રહી, તેને લઈને હવે આ વધુ એક સમાચાર, કોંગ્રેસ કુમારસ્વામીને સીએમ પદ આપવા માટે તૈયાર હોવાનું પણ સામે આવી રહ્યું છે. સતત જેડીએસના સંપર્કમાં છે કોંગ્રેસ. સોનિયા ગાંધીએ ગુલાબ નબી સાથે વાત કરી હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે અને સિદ્ધારમૈયાને સીએમ પદના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા કોંગ્રેસ તરફથી, પરંતુ હવે બદલાયેલા સમીકરણ પ્રમાણે જેડીએસને સીએમ પદ આપવા માટે કોંગ્રેસ સંમત થઈ હોવાની માહિતી સામે આવી રહી છે. ગુલાબ નબી સાથે વાત કરી રહ્યા છે સોનિયા ગાંધી અને સતત જેડીએસના સંપર્કમાં છે અને કુમારસ્વામીને સીએમ બનાવવા માટેનું મંથન પણ શરૂ કરી દેવાયું છે. તો જે રીતે કર્ણાટક વિધાનસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા, હજુ સુધી કોઈ પણ રાજકીય પક્ષને સ્પષ્ટ બહુમતી નથી મળી રહી. ભાજપ 106 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે, કોંગ્રેસ 73, જ્યારે જેડીએસને 41 બેઠકો મળી છે. ત્યારે જેડીએસ સાથે ગઠબંધન કરવા માટેના કોંગ્રેસના જે પ્રયત્નો છે તે શરૂ થઈ ગયા છે. કર્ણાટકમાં ભાજપની જીત પર આ તરફ રાજ ઠાકરેનું નિવેદન પણ સામે આવી રહ્યું છે. કર્ણાટકમાં ઈવીએમનો વિજય થયો હોવાનું વિવાદાસ્પદ નિવેદન રાજ ઠાકરેએ આપ્યું છે. રાજ ઠાકરેએ ભારતીય જનતા પાર્ટી પર કટાક્ષ કર્યો છે. તો આ તરફ કર્ણાટક પરિણામ પર અમિત ચાવડાનું પણ નિવેદન સામે આવી રહ્યું છે. જેડીએસ સાથે ગઠબંધન ન થયું તે હારનું મુખ્ય કારણ તેઓએ ગણાવ્યું. પ્રજાનો ચુકાદો અમે સ્વીકારીએ છીએ તેવું કહી રહ્યા છે અમિત ચાવડા. ચૂંટણીઓમાં હાર અને જીત તો થતી રહે છે, અમારાથી ક્યાંક કચાશ રહી ગઈ હશે, કચાશ હશે તેને સુધારવાના પ્રયાસ કરવામાં આવશે. કર્ણાટકમાં ભાજપની ભવ્ય જીત થઈ છે ત્યારે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે જનતાએ આપેલો ચુકાદો કોંગ્રેસ પક્ષ સ્વીકારે છે. કર્ણાટકની જે પ્રજાની જે પદ્ધતિ છે એ પદ્ધતિ છે 5-5 વર્ષે સત્તા પરિવર્તન. પ્રજાએ આપેલો ચુકાદો કોંગ્રેસ પક્ષ સન્માનીય રીતે માથા પર ચડાવે છે. લોકતંત્રમાં મળેલી જે જવાબદારી છે વિપક્ષ તરીકેની તેની પણ અમે નિષ્ઠાપૂર્વક એ ફરજ નિભાવશું. હકારાત્મક રીતે સરકાર એને મળેલા જનમતનું સન્માન કરીને કામ કરશે તો કોંગ્રેસનો હંમેશા સહયોગ રહેશે. પણ કર્ણાટકની જનતાને નુકસાન થાય તે પ્રકારની થિયરી જે પ્રજાની વિરુદ્ધની જો ભારતીય જનતા પાર્ટી અપનાવશે તો કોંગ્રેસ પક્ષ તેમની સામે લડત આપશે. જે રીતે ભારતીય જનતા પાર્ટીની ફરી વખત એક વખત ધ્રુવીકરણની રાજનીતિની આ જીત છે, પણ લોકતંત્રમાં જીત એ જીત છે.
તો કર્ણાટક વિધાનસભા ચૂંટણીના પરિણામો સામે આવી રહ્યા છે. હજી સુધી કોઈ રાજકીય પક્ષને સ્પષ્ટ બહુમતી, પૂર્ણ બહુમતી નથી મળી રહી. જોઈએ આગળ કયું ચિત્ર બની રહ્યું છે. આજ સમાચારો સાથે પરત ફરીશું બ્રેક બાદ. વેલકમ બેક. બ્રેક બાદ બુલેટિનમાં આગળ વધીશું. કર્ણાટકમાં ભાજપ સૌથી મોટો પક્ષ હોવાનું સામે આવી રહ્યું છે. કર્ણાટકમાં હજુ પણ કોઈ પક્ષને સ્પષ્ટ બહુમતી નથી મળી. કર્ણાટકમાં ગઠબંધનની સરકાર બની શકે છે. ભાજપ 106 બેઠક પર આગળ ચાલી રહ્યું છે. ભાજપ બહુમતીથી હજી પણ 6 બેઠકો દૂર છે. કોંગ્રેસને 73 બેઠકો મળી છે. 73 બેઠકો પર કોંગ્રેસ આગળ છે, જ્યારે જેડીએસ 41 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. કર્ણાટકમાં ભાજપે મોટા પ્રમાણમાં સીટો પોતાના નામે કરી લીધી છે. કર્ણાટકમાં કોંગ્રેસને ભાજપ તરફથી મોટો ઝટકો મળ્યો છે. પીએમ મોદી અને અમિત શાહની જોડીએ ચમત્કાર સર્જીને પોતાના વિજય રથને આગળ વધાર્યો છે. કર્ણાટકમાં કોંગ્રેસને ફટકો, ખીલ્યું કમળ. મોદીની રેલીઓએ કરી દીધું કમાલ. કર્ણાટકમાં જીત મેળવીને ભાજપે સાબિત કરી દીધું છે કે તેના વિજય રથને કોઈ અટકાવી નહીં શકે. કર્ણાટકમાં મળેલી જીત પાછળના કારણોની વાત કરીએ તો મોદી મેજિક કર્ણાટકમાં પણ ફળ્યું છે. કોંગ્રેસ અને રાહુલ ગાંધીએ મોટા પ્રમાણમાં રેલીઓ કરી તો છેલ્લે કર્ણાટકને બચાવવા સોનિયા ગાંધી પણ મેદાનમાં ઉતર્યા. જોકે અમિત શાહ અને પીએમ મોદીની જોડીએ એકવાર ફરી કમાલ કરી દીધો. કર્ણાટકમાં ચાલ્યો મોદી મેજિક. મોદીની રેલીએ કર્યો જાદુ. અમિત શાહ ઘણા સમયથી કર્ણાટકમાં ડેરો જમાવીને બેઠા હતા. છેલ્લે પીએમ મોદી દ્વારા કરવામાં આવેલી રેલીઓએ કર્ણાટક વાસીઓના મન મોહી લીધા. વડાપ્રધાન મોદી દ્વારા કરવામાં આવેલી રેલી અને મોદીના ભાષણના કારણે કર્ણાટકમાં ભાજપને જીત તરફ લઈ ગઈ છે. પીએમ મોદીએ કોંગ્રેસના પરિવારવાદ, સ્થાનિક મુદ્દાઓ પર વધારે જોર આપ્યું અને આમ તેઓ કર્ણાટક વાસીઓ સાથે સ્થાનિક મુદ્દાઓના કારણે જોડાયા. પીએમ મોદીની રેલીના કારણે 20થી વધુ બેઠકોનો ફાયદો થયો. કર્ણાટકની જીત પાછળ મોદી અને અમિત શાહની રણનીતિએ તો કામ કરી દીધી, પરંતુ સાથે જ એકવાર ફરી મોદી મેજિક કામ કરી ગયું અને કર્ણાટકમાં પણ ભાજપે કોંગ્રેસના સુપડા સાફ કરી દીધા છે. બ્યુરો રિપોર્ટ, ઝી મીડિયા. કર્ણાટકમાં મોદી અને અમિત શાહની રણનીતિ કામ કરી ગઈ. મોદી અમિત શાહની રણનીતિએ કોંગ્રેસની સત્તા પોતાના નામે કરીને રાહુલ ગાંધીને મોટી હાર આપી છે. કર્ણાટકમાં ખેલ્યું કમળ, હારેલી બાજી જીતી ગઈ ભાજપ. કર્ણાટકમાં ભાજપનું કમળ ખીલ્યું છે. સિદ્ધારમૈયાના પ્રયાસો નિષ્ફળ ગયા છે. ભાજપની જીતનો આધાર પ્રધાનમંત્રી મોદીએ રાખ્યો અને સત્તાની હારેલી બાજીને જીતમાં બદલી નાખી. ભાજપની જીત પાછળ 5 મુખ્ય કારણો કામ લાગી ગયા. કર્ણાટકમાં ચાલ્યો મોદી મેજિક. મોદીએ 21 રેલી કરી જીતી દીધા દિલ. કર્ણાટકમાં ભાજપની જીતનો સૌથી મોટો આધાર પીએમ મોદીએ રાખ્યો. નરેન્દ્ર મોદીના મેદાનમાં ઉતર્યા પહેલા ભાજપની સ્થિતિ કફોડી હતી. 1 મેના રોજ મોદીની રેલીમાં ભાજપ નેતાએ તેમની સામે જ કહ્યું હતું કે મોદીજી આવી ગયા છે, હવે ભાજપને જીતવાથી કોઈ રોકી શકશે નહીં. નરેન્દ્ર મોદીએ કર્ણાટકમાં 21 રેલી યોજી
અને હારેલી બાજીને જીતમાં બદલી નાખી. ફરી અસરકારક રહ્યું જાતીય સમીકરણ. દલિત અને આદિવાસીઓનો મળ્યો સાથ. કર્ણાટકની ભાજપની જીત પાછળ બીજું મુખ્ય કારણ જાતીય સમીકરણ રહ્યું. ભાજપને લિંગાયત સમુદાયથી લઈને આદિવાસીઓ અને દલિતોની સાથે ઓબીસી મતોને એક કરવામાં સફળતા મળી. મોદીએ પોતાની રેલીઓમાં દલિત અને આદિવાસીઓની વાતોને જોર શોરથી ઉઠાવી. આ સાથે જ ભાજપના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા હિન્દુત્વ કાર્ડ પણ રમાયું. યેદિયુરપ્પા અને શ્રી રામુલુ પર લગાવ્યો દાવ. યેદિયુરપ્પા અને શ્રી રામુલુએ ભાજપને અપાવી જીત. ભાજપ માટે યેદિયુરપ્પા અને શ્રી રામુલુને પાછા લાવવું ફાયદાકારક રહ્યું. 2013 વિધાનસભા ચૂંટણીમાં યેદિયુરપ્પાની બગાવત ભાજપ માટે મોંઘી સાબિત થઈ હતી. આ પહેલાની ચૂંટણીમાં યેદિયુરપ્પાની પાર્ટીએ 10% અને શ્રી રામુલુની પાર્ટીએ લગભગ 3% મત મેળવ્યા હતા. ભાજપે આ બંને નેતાઓને એક કરીને પોતાની હારનો બદલો કોંગ્રેસ પાસેથી લઈ લીધો. જનાર્દન રેડ્ડી પર લગાવેલો દાવ રહ્યો સફળ. રેડ્ડી બંધુઓનો જીત પાછળ મોટો હાથ. જનાર્દન રેડ્ડી પર ભાજપે લગાવેલો દાવ ફાયદાકારક રહ્યો. ભાજપે રેડ્ડી બંધુઓના પરિવારના 1/2 ડઝનથી પણ વધુ લોકોને ટિકિટ આપી હતી. સાથે જ તેમના નજીકના માણસોને પણ ટિકિટ આપી હતી. રેડ્ડી બંધુઓનો સાથ લેવા મામલે ભાજપની ટીકા થઈ રહી હતી, છતાં ભાજપે રેડ્ડી બંધુઓ પર વિશ્વાસ મૂક્યો, જેનો ભાજપને ફાયદો થયો. લિંગાયત સમુદાય પર રાખ્યો વિશ્વાસ. લિંગાયત સમુદાયે ભાજપને આપ્યો સાથ. લિંગાયત મતો પર ભાજપનો વિશ્વાસ અડગ રહ્યો. કોંગ્રેસનું તેમને અલગ ધર્મ આપવાનું કાર્ડ ચાલ્યું નહીં. કર્ણાટકમાં લિંગાયત મતોની મોટી ભાગીદારી છે અને તેને કિંગ મેકર માનવામાં આવે છે. 16% લિંગાયત સમુદાયના મત છે. લિંગાયત સમુદાયનો મજબૂત ગઢ કહેવાતા સેન્ટ્રલ કર્ણાટકમાં ભાજપને સારા મતો મળ્યા છે અને ભાજપે કોંગ્રેસ પાસેથી સત્તા છીનવીને પોતાનું કમળ ખીલાવી દીધું. બ્યુરો રિપોર્ટ, ઝી મીડિયા. તો કર્ણાટક વિધાનસભા ચૂંટણીના પરિણામો જે રીતે સામે આવી રહ્યા છે, રસાકસી ભર્યા સવારથી જ પરિણામોના આંકડા જે રીતે સામે આવ્યા. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, ચૂંટણી પંચ વેબસાઇટ મુજબ કોંગ્રેસને વધુ ટકાવારી મળી છે. ભાજપના મતની ટકાવારી 36.5 હોવાનું સામે આવી રહ્યું છે, જ્યારે કોંગ્રેસના મતની ટકાવારી 37.9 છે. તો આ એક મહત્વપૂર્ણ ટર્નિંગ પોઈન્ટ પણ સાબિત થઈ શકે છે. ચૂંટણી પંચની જે વેબસાઇટ છે તેના મુજબ અમે તમારા સુધી આ સમાચાર પહોંચાડી રહ્યા છીએ. કોંગ્રેસને વધુ ટકાવારી મળી છે. કોંગ્રેસના મતની ટકાવારી 37.9% થઈ રહી છે, જ્યારે ભાજપના મતની ટકાવારી 36.5% હોવાનું સામે આવી રહ્યું છે. તો હજી પણ આપણે જણાવી દઈએ, સ્પષ્ટ બહુમતી, પૂર્ણ બહુમતી હજી સુધી કોઈ પણ રાજકીય પક્ષને નથી મળી રહી. જે રીતના પરિણામો સામે આવી રહ્યા છે તે પ્રમાણે હજી પણ ચિત્ર બદલાઈ શકે છે. ત્યારે વધુ એક મહત્વના આ સમાચાર, ચૂંટણી પંચની વેબસાઇટ પર જે આંકડા સામે આવી રહ્યા છે તે વેબસાઇટ મુજબ, ચૂંટણી પંચની વેબસાઇટ મુજબ કોંગ્રેસને મતોની જે ટકાવારી છે તે વધુ ટકાવારી મળી રહી છે. ટકાવારી કોંગ્રેસની જે છે મતોની તે 37.9 છે. તો આ તરફ સોનિયા ગાંધીએ ગુલામ નબી આઝાદ સાથે પણ વાતચીતનો દોર શરૂ કર્યો છે. કુમારસ્વામીને સીએમ બનાવવા માટે કોંગ્રેસ તૈયારી કરી રહ્યું છે. જેડીએસને સીએમ પદ આપવા માટે કોંગ્રેસ તૈયાર થઈ રહ્યું છે. સતત જેડીએસના સંપર્કમાં છે કોંગ્રેસ. તો હજી પણ કોંગ્રેસ જેડીએસ સાથે વાતચીત કરી રહ્યું છે. બની શકે છે કે શક્યતાઓ જે રીતે હાલ દેખાઈ રહી છે, ચિત્ર જે રીતે સ્પષ્ટ થઈ રહ્યું છે, જેડીએસ સાથે ગઠબંધન કરી શકે છે કોંગ્રેસ. સતત સંપર્કમાં છે સોનિયા ગાંધી. ગુલામ નબી સાથે તેઓ વાત કરી રહ્યા છે. કુમાર સ્વામીને સીએમ બનાવવા પર હાલ મંથન પણ ચાલી રહ્યું છે. આપને જણાવી દઈએ કે સિદ્ધરમૈયા જે કોંગ્રેસના મુખ્યમંત્રી પદના દાવેદાર હતા, પરંતુ હવે જે રીતે રાજકીય સમીકરણો બની રહ્યા છે, ગુલામ નબી સાથે સોનિયા ગાંધીની વાતચીત સતત ચાલી રહી હોવાના સમાચાર મળી રહ્યા છે. જેડીએસ સાથે ગઠબંધન કરી શકે છે કોંગ્રેસ. તો જેડીએસને સીએમ પદ આપવા માટે કોંગ્રેસ તૈયારી દર્શાવી રહ્યું છે.
કર્ણાટકમાં ભાજપના સીએમ પદના ઉમેદવાર બીએસ યેદુરપ્પાએ શિકારીપુરા બેઠક પરથી જીત હાંસલ કરી છે. લિંગાયત સમુદાય સાથે સંબંધ રાખનાર યેદુરપ્પાએ કોંગ્રેસના જીબી મથલેસને મોટા માર્જિનથી હરાવ્યા છે. કર્ણાટકના જંગમાં ભાજપે બાજી મારી છે ત્યારે ભાજપના તારણહાર તરીકે યેદિયુરપ્પાએ જ મહત્વનો ભાગ ભજવ્યો છે. ઘણા વિવાદોમાં રહેવા છતાં યેદિયુરપ્પા લોકોની પહેલી પસંદ બન્યા. યેદિયુરપ્પાએ પહેલાં જ કહી દીધું હતું કે કર્ણાટકમાં ભાજપની જ સરકાર બનશે અને મુખ્યમંત્રી તરીકે તેઓ પોતે જ શપથ લેશે. કર્ણાટક વિધાનસભા જંગ જીતવા માટે ભાજપે બીએસ યેદિયુરપ્પાને મુખ્યપ્રધાન પદના દાવેદાર તરીકે રજૂ કર્યા હતા. યેદિયુરપ્પા લિંગાયત કોમના પ્રખર નેતા છે. યેદિયુરપ્પાએ શિકારીપુરાથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. શિકારીપુરા યેદિયુરપ્પાની પરંપરાગત બેઠક છે. અહીં તેઓ 8 વખત ચૂંટણી જીતી ચૂક્યા છે. ખાસ વાત એ છે કે છેલ્લા 35 વર્ષથી તેઓ રાજકારણમાં છે. 2008માં તેઓ કર્ણાટકના મુખ્યપ્રધાન પણ બન્યા હતા. ઉલ્લેખનીય છે કે બીએસ યેદિયુરપ્પાને ભ્રષ્ટાચારના કારણે મુખ્યપ્રધાનનું પદ ગુમાવવું પડ્યું હતું. બીએસ યેદિયુરપ્પા એક એવું નામ છે જેમના વગર કર્ણાટકને ફતેહ કરવું ભાજપ માટે અશક્ય છે. જાતીય સમીકરણ હોય કે પછી તોડજોડની વાત, યેદિયુરપ્પાએ અલગ જ રીતે રાજકારણમાં પોતાને સ્થાપિત કર્યા છે. યેદિયુરપ્પાના કારણે જ ભાજપે કર્ણાટકમાં પહેલી જીત હાંસલ કરી હતી. પરંતુ યેદિયુરપ્પાને મુખ્યમંત્રી પદ ખનન કૌભાંડમાં ફસાવવાના કારણે છોડવું પડ્યું. તેમ છતાં કર્ણાટકમાં યેદિયુરપ્પાની સાખ એવી હતી કે ભાજપે આ વખતે પણ યેદિયુરપ્પાના જ નેતૃત્વમાં ચૂંટણી લડી હતી અને સરકાર બનાવવાનો પણ દાવો કર્યો હતો. શિકારીપુરામાં યેદિયુરપ્પા અગાઉ 8 વખત ચૂંટણી જીતી ચૂક્યા છે. આ વખતે પણ યેદિયુરપ્પાએ શિકારીપુરા બેઠક પોતાના નામે કરી છે. ત્યારે યેદિયુરપ્પાની જીત પાછળ લિંગાયત ફેક્ટર જ કામ કરી ગયું છે. શિકારીપુરામાં યેદિયુરપ્પાની જીત થતાં હવે તેઓ થોડા જ સમયમાં કર્ણાટકના સીએમ પદ તરીકે શપથ ગ્રહણ કરશે. બ્યુરો રિપોર્ટ, ઝી મીડિયા. તો આ સાથે જ બુલેટિનની સમાપ્તિ. રજા આપશો. નમસ્કાર.